ठीक है तस तने बोलता है बड़े तू और तने मुझे को बोल दिया मैं बोल आवा मैं ना आवा मैं ना टुडे स्टार्ट अवर न्यू टॉपिक देशर द पर्सन इट इज योर थियरी लेक्चर ओके टुडे आई हैव सम प्रॉब्लम इन ओके लुक एट दिस इज योर फर्स्ट नंबर यूनिट whose name is a restaurant proposal. This is your theory lecture. There are the two type of lectures. The first one is the lab and theory. Theory, we just discuss a theoretical topic, not a calculation portion. In the tutorial, we can discuss the calculation portion. And as usual, we need the theory also. So first of all, this is a highlight of your unit number four. Last lecture, we discussed the bench A. But it is just a simple and very interesting chapter when it is used. First of all, the ratio and proportion are used in the comparing the two quantities. You need the two book. First book is a theory book and second is a lab book. How many students who know about the ratio? Then हम जाओ हमारी एक बार. What the student who attend in the lesson? First, which student know about the ratio? Anyone have an idea? What is the ratio? कोई ना idea छे? Ratio सुन छे? What that ratio? चलो कोई lecture attend करे ना छे? जब मैं आया. तभी दी थी. ये नहीं. बाकी ना. सारे. हमने खबर. आग कदा शनिवार रियो नॉट सो कदा शनिवार रही नॉट सो वो सो खाओ ना है तार तरह टाइम खाओ वो तो शनिवार रहो ना काम आई नहीं आई ना जी तार मनोवन में कल्ला की जो है ना आके तार बोल के खाओ So what is the meaning of the ratio? We just compare the two quantities. न्यालो ना सेन में पड़ी जावे। Last student who is attending the session? And छोकरा से जब मैं lecture attend कर रहा हूँ तो okay. But anyone tell me the ratio? चलो तमारा माते कोई कर सकते? What is the ratio? In your word, you can say speak in your word. No. काल कोई भेड़ नहीं Let's take the definition. चलो पहला समय क्यों तो हमारे कोने का ही क्वेश्चन छे ओके तो चलो मारा सेट फरू नहीं ओके स्क्रीन थी कंटिन्यू राखिए यस एस्प्री नहीं तो कई बार धोने यहाँ तो रागर
come on the first. So we discuss the three topic. Look at your screen. There are some topic which is related to the ratio and proportion. You just focus on a screen. In this chapter, we studied about the ratio and proportion, some concept and their related example. The meaning in the ratio and proportion in the Gujarati is this word is said gunotra and praman. This all thing is depend on the numbers. You just calculate the number and you should get the ratio of the given properties. Look at the screen. Ave join audio karu. Yeah. There are the something whose price are given. We compare the two quantity. You can tell me the which price is more than 2 and less than 2. There are the some price. We're not able to under voice looking voice, yeah. Okay. Now there is the example on your screen. Tell me the price and the balloon whose price are given. How many times it is more and how many times it's less than? The price of the book and the balloon. 3 times. So compare the two price. The first price is the balloon and second price is the book. Tell me, which is the bigger and which is smaller? Lesser price and highest price. The cost of the given on your screen. Tell me. અહીંયા તમને બે વસ્તુની કિંમત આપેલી છે. તમારે કહેવાની છે કઈની કિંમત કેટલાથી વધી છે કેટલી ઓછી છે. તો ફર્સ્ટ 10 રૂપીઝ ઇઝ અ બલૂન પ્રાઇસ એન્ડ ધ 30 રૂપીઝ ઇઝ અ બુક પ્રાઇસ. ટેલ મી ધ હાઉ મેની ટાઈમ ધ બુક આર બિગર ધેન ધ બલૂન. ઇટ્સ અ 3 ટાઈમ. ઓકે, રેશિયો જસ્ટ ગેટ અ કમ્પેરિઝન બિટવીન ધ ટુ ટર્મ ઓનલી. એન્ડ હાઉ કેન વી કેલ્ક્યુલેટ ધીસ? અહીંયા આપણી પાસે બે વસ્તુની જ્યારે કમ્પેરિઝન કરીએ છીએ અને કઈ રીતે ગણીએ છીએ અને કેટલી વધારે છે કેટલી ઓછી છે કેટલા ગણી છે અને કેટલામાં ભાગની છે એ બધી વસ્તુ તમે રેશિયો ઉપરથી જાણી શકો છો. લુક એટ ધ સ્ક્રીન. અહીંયા આપણે કમ્પેરિઝન કરીએ છીએ બુક અને બલૂનની. તો તમારે ખાલી નંબર્સ ઓફ ટર્મ કે આ કેટલી ગણી છે અને કેટલામાં ભાગની છે. ચલો આપણે રિવર્સ સાયકોલોજી યુઝ કરીએ. અહીંયા ક્વેશ્ચન છે બુકની કિંમત બલૂન થી કેટલા ગણી છે. યુ જસ્ટ કેલ્ક્યુલેટ મલ્ટીપ્લાય બાય 3. ઇટ્સ 3 ટાઈમ મોર ધેન ધ બલૂન. બટ રિવર્સ, ઇફ સમવન આસ્ક યુ કે તમારી પાસે ફુગાની કિંમત બુકના કેટલામાં ભાગની છે, ઓકે પાર્ટ, તો શું થશે રિવર્સમાં?
વન થર્ડ. અહીંયા આપણે ખાલી બે જ ક્વોન્ટિટી ભણવાની છે, મલ્ટીપ્લાય એન્ડ ડિવાઈડ. The second also, the price of the book is 30 and the one more tell me the so this division you can divide the term. So what happened here? અહીંયા આપણે ખાલી તો તમારે રેશિયોની ડેફિનેશન કઈ રીતે, રેશિયોને કઈ રીતે ફાઇન્ડ કરવાનું. વી કમ્પેર ધ ટુ ક્વોન્ટિટી લાઈક અ હાઈટ, વેટ, એનીથિંગ, બટ બોથ ધ ક્વોન્ટિટી હેવ અ સેમ યુનિટ. જ્યારે પણ તમે રેશિયો લો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, બે એવી જ ક્વોન્ટિટીનો આપણે કમ્પેરિઝન કરશું કે જેનો યુનિટ સરખો હોય. જો યુનિટ આપેલો હોય, નંબર્સ ની અંદર આપણે જરૂર નથી કે કોઈ પણ વસ્તુની કમ્પેરિઝન માટે યુનિટની જરૂર છે, પણ લાઈક કોઈ પણ અનાજ, સોલિડ ક્વોન્ટિટી, લિક્વિડ ક્વોન્ટિટી, ગેસ ક્વોન્ટિટી, તો એના માટે ખાસ યુનિટની જરૂર પડશે. હવે અહીંયા 2% ની તમને રેશિયોની આપેલી છે, તો તમારે ખાલી એટલું જોવાનું છે. હાલ ભાઈ અહીંયા ધ્યાન દે, કાનમાં એન્સ પી છે તોય તારે વાત કરવી હે. હા પાડે છે ના તો પાર્ટ એન્ડ ધ મલ્ટીપ્લિકેશન. જો પેલો એક્ઝામ્પલ જોવો, ધ ટુ પર્સન હેવ અ કમ્પેરિઝન ધેર હાઈટ. એકની હાઈટ છે 150 સેન્ટીમીટર અને સેકન્ડ ની છે 75. જો મલ્ટીપ્લિકેશનમાં જઈએ તો વી કેન સે ધ હિના ઇઝ ટોલર ધેન ધ અમીન કેટલી, ટ્વાઇસ. ઓકે, બે ગણી મોટી છે, 75 મલ્ટીપ્લાય બાય 2 ઇટ્સ 150. બટ કે આ ભાગની કે તો એને તમારે ડિવાઈડ કરવાનું. સો હાઈટ એન્ડ ધ રેશિયો આર ગિવન હિયર. લુક એટ, ધેર ઇઝ 2% એન્ડ ધ વન સેન્ડવિચ એન્ડ આઈ વોન્ટ ટુ ધ સર્વ બોથ ઓફ ધેમ. તો શું કરીશ, એક સેન્ડવિચ છે, 2% છે ને બંનેને આપી છે, તો આપણે શું કરશું, બાય ટુ, 2% છે એટલે બાય ટુ, અધરવાઇઝ 3% હોત તો યુ શુડ પાર્ટ ટેક ધ 3 પાર્ટ. 4% હોત તો ડિવાઈડ બાય 4. એક વસ્તુને તમારે અલગ અલગ પાર્ટની અંદર કન્વર્ટ કરવાની હોય છે. જ્યારે તમે કોઈ પણ વસ્તુ એમ કહે ને કે કોઈ સ્કૂલની અંદર, સિમ્પલ એક્ઝામ્પલ આપું તમને લોકોને કે રેશિયો ક્યાં ક્યાં યુઝ થાય છે. કોઈ પણ સ્કૂલનો સર્વે કરવાનો હોય ત્યારે એમ કે નંબર ઓફ સ્ટુડન્ટ કેટલા એક્ઝામમાં પાસ થયા, કેટલા ફોર્મ ભર્યા, કેટલા ફેલ થયા, આ બધી વસ્તુ મેળવવા માટે રેશિયોનો યુઝ થાય છે. કમ્પેરિઝન કોઈ પણ બે વ્યક્તિને, જેમ કે તમારા મિડના માર્ક્સ આવી ગયા છે, તો મિડના માર્ક્સની કમ્પેરિઝનથી સર્વે શું નીકળશે, હુ નીડ ધ મોર હેલ્પ ટુ ટીચર્સ, ભાઈ કયા સ્ટુડન્ટને વધારે ટીચર્સની હેલ્પની જરૂર છે, હુ ઇઝ અ ગ્રેટ બ્રિલિયન્ટ, એક્સપેક્ટેશન ઓફ ધ ટીચર્સ, ભાઈ કયો સ્ટુડન્ટ એવો છે કે ટીચર્સની એક્સપેક્ટેશનથી પણ વધારે ઓછ્યા છે. સો ધીસ ઇઝ ધ કમ્પેરિઝન. It's help for the ratio. Now, why you want, okay, how say che? Any problem? No? Then okay. Now look at here. How can you get the ratio and how it's denoted by? The definition of the ratio are given. We just compare the two quantity and it is denoted by the J. The symbol is here, look at here. This is J. There are the symbol. This J. It is denoted by like a 3J1, yeah, 3:1. It's a 2J5, that's when it's a 2:5. The ratio and fraction both are same.
There is no difference between the rational fraction. It's just a change to speak. खाली ये बोलवानी वस्तु अलग छे, बाकी रेशियो અને ફ્રેક્શન બંને સેમ ક્વોન્ટિટી છે, એમાં કોઈ પણ જાતનો ચેન્જ નથી. તમારે લોકોને ફેરબુક ની અંદર જ્યારે બનાવો ને, બાકી ફેરબુક ની જરૂર નથી, એ તો ટ્યુટોરિયલ બુક ઓન્લી. તમને પીપીટી આપી દઈશ તો યુ નોટ રિક્વાયર્ડ ટુ મેક ધ ફેરબુક ઓફ ધ યુનિટ નંબર 4 એન્ડ યુનિટ 5. યુ જસ્ટ પ્રિપેર ધ ટ્યુટોરિયલ બુક ઓન્લી. પણ જે ક્વેશ્ચન અહીંયા ગણાવું એ કમ્પલસરી ગણવાના. રેશિયો we want to find the ratio between the two quantity. Comparison karo number of the cube. Aya cube ane cylinder apela chhe. Tamare ratio kya thi kya no kido chhe e medavano. Jo cube thi cylinder no kido hoy to kai rite aave, ane cylinder to cube no kido hoy to kai rite aave. Number of the cube le samghan ni sankhya 3 chhe, ane cylinder ke jeni sankhya apne apeli chhe 5. Jo tamne loko ne cylinder thi cube kido hoy, cube thi cylinder kido hoy, તો કઈ રીતે મેળવવાનો એ અહીંયા તમને બતાવેલું છે. અહીંયા આપણે એક વસ્તુ સાવ ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે પણ રેશિયો મેળવો, વેન યુ ફાઇન્ડ ધ રેશિયો, ઓલવેઝ ધે બોથ હેવ અ સેમ યુનિટ. જો યુનિટ સરખા ના હોય તો તમે લોકો એ વસ્તુના યુનિટને સેમ કરો, ખાસ સરખા કરવાના. હવે એના માટે શું ઇમ્પોર્ટન્ટ છે, આના માટે તમારે યુનિટ નંબર 1 જે ભણી ગયા યુનિટ નામનું ચેપ્ટર, કે ભાઈ મીટર ને સેન્ટીમીટર માં કેમ કન્વર્ટ કરવું, સેન્ટીમીટર ને મીટર માં કેમ કરવું, કિલોગ્રામ મિલીગ્રામ એમએલ લીટર, એ બધાના નિયમ ખબર પડવા જોશે. હું તમને ક્વેશ્ચન પૂછું છું સ્ક્રીન ઉપર, એમાંથી તમારામાંથી જેટલા મે આન્સર આવે એ મને કહેશે. ટેલ મી ધ આન્સર. 1 સેન્ટીમીટર ધેટ્સ મીન હાઉ મીટર. 100 meter. Okay, someone give you the answer. 1 centimeter is equal to 100 meter. Who is the right? Who's give the answer? 1 centimeter is equal to 100 meter. Right or wrong? It's a wrong. 1 meter is equal to 100 centimeter. 1000. So remember this is, it is very important. આ તમારે books ની અંદર લખવાનું પડશે. જો યાદ હોય તો કઈ જરૂર નથી, પણ રૂલ્સ બધાને આવડવા જોશે. વન મીટર 100 સેન્ટીમીટર, 1 કિલોમીટર 1000, ધેન 1 સેન્ટીમીટર મીન્સ હાઉ મેની. Anyone knows? Ma'am, may I? 100 mm. Yes, yes, yes. Yes, you also. Tell me. 1 length of cover. It's 10 millimeter. Mm. 10, 10. 100, nahi. No, no, it's not 100. Now, gram to kilogram. 1 kg. 5 is equal to 1000 gram and 1 gram is equal to 1000 milligram and the liter, anyone knows the liter? 1 liter is equal to how many ml? આ ચેપ્ટર તમે લોકો ભણી ગયા છો. 1 liter is equal to 1000 ml. So remember this fourth quantity only. Now we convert the time. Chalo time ni ketla ne yaad chhe. I ask you, don't worry. One hour, how many second? 3600. Right, 3600 second. 1 minute. One. Convert into the hour.
और मैंने टेट स्विंग था हवा चलो चलो टेक से क्रॉस मल्टीप्लाई एम 0.01 कई तो कई रीते 1 मिनट कितने आवर्स हाउ मेनी आवर्स So this is my question, all of you. चलो कितना काउंट करी नाक से? 1 hour बराबर कितनी कल 1 minute बराबर कितनी कलाक थाई? चलो कौन कैसे? सबने सिंपल सिखाड़ी दो जो बता राइट 0 point राइट 0.0167 ओके आज ने अटली ओवर चलो तुमने सिखाड़ी दो कि कई रीते क्वांटिटी नी कंपैरिजन करवानी जारे तुमने क्वेश्चन पूछवामां आवे त्यारे क्वेश्चन हमेशा कई रीते पूछसे फाइंड द रेशियो फाइव के जी 200 ग्राम रेशियो जारे मेड़वो होय त्यारे यूनिट हमेशा सरखा करवाना तो ज तमने क्वेश्चन नो आंसर मळशे आंसर कई रीते प्रिपेर करवानो चलो बधानी स्क्रीन उपर ध्यान પણ ને તમે ગમે માં કન્વર્ટ કરશો જો બંને ને કેજી માં કન્વર્ટ કરવા હોય તો બંને ને કેજી માં કન્વર્ટ કરો બંને ને ગ્રામ માં કન્વર્ટ કરવા હોય તો બંને ને ગ્રામ માં કન્વર્ટ કરો બટ બંને નો રિલેશન ખબર હોવી જોઈએ વી નો ધ 1 કેજી ઇઝ ઇક્વલ ટુ 1000 ગ્રામ તો અહીંયા 5 કેજી છે કેટલા થશે 5000 હવે આ બંને નો રેશિયો લેવાનો છે કેજી ટુ ગ્રામ ચલો કઈ રીતે ગણવાનો જોવો બધા રેશિયો કેનો કોનો લેવાનો છે રેશિયો મીન્સ હંમેશા એ અપોન બી નો ફોર્મ લખવાનું અથવા તમે જેમ ની અંદર પણ લખી શકો તો 5 કેજી ટુ 100 ગ્રામ નો રેશિયો લેવાનો છે તો 5 કેજી અપોન 100 ગ્રામ 5 केजी ने तमे केमा कन्वर्ट करी नाखा ग्राम नी अंदर बन्ने नो यूनिट सेम होवो जोईए 5 केजी दैट्स मीन 5000 ग्राम एंड डिवाइड बाय 100 ग्राम नाउ कट द नंबर्स ग्राम कैंसिल जारे पण रेशियोशन करे नो यूनिट कैंसिल थई जशे यूनिट पाछो रिपीट थी नहीं थाय सो डोंट फॉरगेट 0 टू 0 कट यस यस So your answer is 50. અને કઈ પણ છેદમાં ના બચે તો શું બચે 1 અથવા આમ પણ લખી શકશો 15:1 તો તમારી પાસે તમને ક્વેશ્ચન આપું છું તમારે આ રીતે કાઉન્ટ કરવાનું હું તમને રિલેશન પણ આપી દઈશ હજી એક બે એક્ઝામ્પલ લઉં છું પછી આપીશ નંબર 1 કઈ રીતે ગણવાનો યુનિટ સેમ કરવાના અને પછી એને સોલ્યુશન દેવાનો ક્યાંથી ક્યાં કીધું છે એ જોવાનું 2 આવે નથી બને 2 વાળું ટર્મ જે છે એ હંમેશા આવી જશે છેદ ની અંદર ધીસ ઇઝ યોર ફર્સ્ટ ક્વેશ્ચન ગમે એમાં કન્વર્ટ કરશો જો તમે ગ્રામ ને કેજી નું આન્સર સેમ આવશે ક્યારે પણ આન્સર ચેન્જ નહીં આવે ડિપેન્ડ ઓન યુ વિચ ક્વેશ્ચન યુ કેન ટ્રાય ધ ફર્સ્ટ ક્વેશ્ચન ઓન યોર સ્ક્રીન લેટ્સ ટેક સમ અધર ક્વેશ્ચન Number 2. Find the ratio
of 3 liter milk, 2 5 ml water. चलो रेशियो फाइंड करो, 3 ml दूध, 3 लीटर અને 5 ml વોટર. હું રિલેશન આપી દઉં છું બધાને. 1 લિટર ઇઝ ઇક્વલ ટુ 100 ml. ઓકે, તમારે રેશિયો ફાઇન્ડ કરીને એનો આન્સર આપવાનો છે મને. મિલ્ક ટુ વોટર એનો રેશિયો શું થશે? चलो मिल्क टू वाटर नो रेशियो बताओ. हम 3:5000 જ્યાં સુધી છેદ ઉડતા હોય ત્યાં સુધી, ઉડાડવામાં ના ઉડે તેને રહેવા દેવાનું. ओके, 600 ओनली, 600 जेम 1, श्योर? चलो थोड़ा क्विक थी आम के से आंसर हूँ लखो जो, जो आंसर साचो हुई तो के जो, 600 अपॉन 1, ओके, अदरवाइज 600 जेम 1. ઓકે, બે માંથી કોઈ પણ રીતે હોવો જોઈએ. ચલો ઇટ્સ રાઈટ યાર રો. ચલો કેટલા ના આવડી ગયો? તો આવડશે આ ટાઈપના ક્વેશ્ચન? આ ટાઈપના વધારે પડતા ક્વેશ્ચન આપણે ટ્યુટોરિયલમાં ડિસ્કસ કરશો. અત્યારે આપણે સમજીએ છીએ કે કઈ રીતે રેશિયોને કાઉન્ટ કરવાનો. થિયરીમાં ખાલી સમજવાનું, ટ્યુટોરિયલમાં આપણે વધારે એક્ઝામ્પલ. चलो थर्ड नंबर क्वेश्चन. फाइंड द रेशियो थ्री हवर टू 120 minute. You should get the ratio of the hour to minute. રેશિયો આપણે ફાઇન્ડ કરવાનો છે અવર્સ ટુ મિનિટ. હવે રિલેશન જો ના ખબર હોય તો હું આપણે લખી દઉં. 1 અવર ઇઝ ઇક્વલ ટુ કેટલી મિનિટ થાય ખબર છે ને બધાને? 1 કલાકમાં 60 મિનિટ. નાઉ ટેલ મી ધ આન્સર. 15 છેદ ઉડાડો, છેદ ઉડાડો. 15 શોર્ટેસ્ટ ફોર્મ ની અંદર આન્સર લઈ આવવાનો છેદ ઉડાડીને, પછી છેદ ઉડવાના જોઈએ. ઓકે, ત્યાં સુધી આપણે છેદ ઉડાડવાના. 3/2 રાઈટ, રાઈટ, ઇટ્સ 3:2, 3/2. ચલો ક્લિયર ધ રેશિયો. કઈ રીતે આપણે રેશિયો કાઉન્ટ કરશું? યુનિટ કમ્પેર સરખા કરવાના અને આપણે એને સોલ્વ કરવાનું. હવે રેશિયો પછીની જે નવી ક્વોન્ટિટી આવે છે એ જોઈ લઈએ. ઓલવેઝ રેશિયો ઇન ધ શોર્ટેસ્ટ ફોર્મ. જ્યારે પણ તમારે રેશિયો ફાઇન્ડ કરવાનું હોય તો હંમેશા એ ટૂંકામાં ટૂંકું રૂપો છે. આ 3/2 ને હવે તમે ભાગી નહીં શકો. હવે તમે ભાગશો તો પોઈન્ટમાં આન્સર આપી દેશે. ઓકે, તો તમારે લોકોને એવા બે કો પ્રાઇમ નંબર લઈ લેવાના કે જે બે બંને પ્રાઇમ છે કે જેનો બંને જીસીડી 1 થાય એને કો પ્રાઇમ કહેવાય. આપણે એટલું ડીપમાં નહીં જવાનું, છેદ ફરી ઉડવા ના જોઈએ. ત્યાં સુધી તમારે રેશિયોને કટ કરતું જવાનું. ચલો અહીંયા નંબર્સ, હમણાં આપણે વાત કરી હતી કોઈ પણ નંબર્સ નો રેશિયો પણ મળે નંબર માટે યુનિટની જરૂર નથી. તો અહીંયા બે નંબર્સ આપેલા હોય
એનો રેશિયો તમે આનાથી મેળવી શકો ને બધા. આ બહુ સિમ્પલ ક્વેશ્ચન છે. નાઉ ધીસ ઇઝ ધ, ચલો તમારા માટે એક ન્યુ ક્વેશ્ચન અત્યારે આ પૂછું તમને. નંબર 4, ફાઇન્ડ ધ રેશિયો ઓફ 6 રૂપીસ ટુ 500 પૈસા. રૂપીસ ટુ પૈસા. આઈ ગીવ યુ ધ રિલેશન બિટવીન ધ રૂપીસ એન્ડ પૈસા. એક રૂપિયા એટલે કેટલા પૈસા છે ખબર છે બધાને? 100. So 101 rupees is equal to 100 paisa. Chalo answer shu thase, right? Hello Rebecca, what is the answer? Anyone? 6/5. Okay, this is the relation. Now this is a non-equivalent ratio. Equivalent ratio meaning કે તમારી પાસે ગમે એટલી ક્વોન્ટિટી આવે બધાનો રેશિયો સરખો હોવો જોઈએ. રેશિયાની ક્વોન્ટિટી જળવાયેલી હોવી જોઈએ. તેને આપણે કહેશું ઇક્વિવેલન્ટ રેશિયો. તમને એક્ઝામ્પલથી સમજાવું કે 5-6 નંબર્સ આપેલા છે અને તમારે એમાંથી આઈડેન્ટિફાઈ કરવાનું છે ધ ગિવન રેશિયો ઇઝ ઇક્વિવેલન્ટ યર નોટ. તો યસ યા નો ની અંદર આન્સર આપતા પહેલા ચેક કરવાનું છે. ઇક્વિવેલન્ટ રેશિયો નો મીનિંગ તમને પહેલા સમજાવી દઉં. ઇક્વિવેલન્ટ રેશિયો એટલે શું? કે કોઈ પણ એક નંબર આપેલો હોય પહેલા એને સિમ્પલ લેંગ્વેજ ની અંદર કન્વર્ટ કરી નાખો. ધેટ્સ મીન અંશ અને છેદ ઉડાડીને કોમન ફોર્મ ની અંદર કન્વર્ટ કરી નાખો. લાઈક અ 2/5 એક નંબર છે, હવે આના છેદ નહીં ઉડે. હવે આના ઇક્વિવેલન્ટ રેશિયો ધેટ્સ મીન કે આ બધાના મલ્ટીપલ મળે. મલ્ટીપલ એટલે કોઈ પણ નંબર ને 2 અને 5 થી ગુણો એટલે તમને જે નવો નંબર મળે એનો મલ્ટીપલ હશે. અને ઇક્વિવેલન્ટ રેશિયો લાઈક 10/15, રાઈટ? 10/15 ઇઝ રાઈટ. ચલો હું તમને થોડા ક્વેશ્ચન આપું છું. આ ઇક્વિવેલન્ટ છે કે નહીં ચેક કરો. આન્સર ઇક્વલ લખે તો આન્સર ઇક્વલ આવો એટલે શું? ઇક્વલ કેવો હશે એ જોવો. ઓકે અહીંયા હું તમને ખડક નંબર આપું છું. એન્ડ સો આ બધાના તમે જો છેદ ઉડાડો 1/1 કઈ રીતે તમારે રેશિયો ને ઇક્વલ બનાવવાનો. ફોર એક્ઝામ્પલ અહીંયા હું તમને એક નંબર આપું છું 3/7. આ તમારો મેઇન રેશિયો છે. આના હવે આપણે છેદ નહીં ઉડાડીશું. અને અહીંયા તમને એક સંખ્યા આપેલી છે આ બોક્સ ની અંદર ફાઇન્ડ કરવાની અને નીચે આપેલું છે 40. ઓકે, તમને ઇક્વિવેલન્ટ રેશિયો છે અને આ જે બોક્સ છે એમાં ઘટતી સંખ્યા લખો. ઓકે, મિસિંગ ટર્મ ને આની અંદર લખો. તો આપણે મિસિંગ ટર્મ ઇક્વિવેલન્ટ રેશિયો ની અંદર કઈ રીતે ફાઇન્ડ કરવાનું જોવો બધા. 14 તો છે જ. 14 ને તમે કેટલાથી મલ્ટીપ્લાય કરો 7 ની સાથે?
તમારે 3 બાય 7 તો આવશે જ ફિક્સ. હવે એના મલ્ટીપલ કરજો અહીંયા, તો 40 ને કેટલાથી મલ્ટીપ્લાય કરો તો તમારે આવે 2, તો ઉપરથી જેટલાથી મલ્ટીપ્લાય કરો એટલે નીચેથી કરવાના. તો અહીંયા 14, તો અહીંયા કેટલા આવશે? 6. આ તમારો આન્સર. જસ્ટ મિસિંગ ટર્મ તમારે આઈડેન્ટિફાય કરવાની છે. જેટલાથી મલ્ટીપ્લાય કરો એટલાથી ડિવાઇડ. એક નંબર હશે એટલે આપણે બીજો નંબર મેળવી શકશું. અહીંયા આ રીતે આપેલું છે, એક રેશિયો ફિક્સ 5:6. અહીંયા આપેલું છે 25. તો આ મિસિંગ ટર્મ તમે ફાઇન્ડ કરી શકો કેટલું ઘટે, જેટલું ઘટે એટલાથી મલ્ટીપ્લાય કરવાનું. અહીંયા 25 છે તો 5 × 5, નીચે 6 તો ફિક્સ રહેશે જ, 5/6. કેટલાથી મલ્ટીપ્લાય કરશું? 5. રીમેનિંગ નંબર કેટલો હશે? 30. તો તમને બે એક્ઝામ્પલ આપું છું મિસિંગ ટર્મ ફાઇન્ડ કરવાની. ઇક્વિવેલન્ટ રેશિયો હશે અને એમાં તમારે મિસિંગ ટર્મ ફાઇન્ડ કરવાની. ખાલી બે જ એક્ઝામ્પલ, વધારે નહીં. જો બધા સ્ક્રીન પર ચલો એક રેશિયો આપું. હમણાં આપું, બે મિનિટ બધા પોતપોતાની પાસે રાખો ને ક્વેશ્ચન ને. ઇક્વલ ટુ આવે એટલે બધાનું રેશિયો સરખો હશે એવું તમારે વિચારી લેવાનું. ચલો ફાઇન્ડ ધ મિસિંગ ટર્મ. અહીંયા મિસિંગ ટર્મ છે એ તમારે લોકોને ફાઇન્ડ કરવાની છે. ધે આર ધ ઇક્વિવેલન્ટ રેશિયો. ઓકે, તમને ક્વેશ્ચન ની અંદર નીચે લખેલું જ હશે કે ધ ગિવન રેશિયો ઇઝ ઇક્વિવેલન્ટ, તો જ વચ્ચે વચ્ચે ઇક્વલ ટુ આપે, બાકી તમને વચ્ચે ઇક્વલ ટુ નહીં આપે. તો ચલો મિસિંગ ટર્મ ફર્સ્ટ એક જ પસંદ કરશો, બધા નહીં સાથે સાથે. એક વ્યક્તિ મિસિંગ ટર્મ પહેલા ક્વેશ્ચન ની જેટલી હશે એ લખાવશે, નેક્સ્ટ ની જેટલી હશે એ લખાવશે. ચલો ફર્સ્ટ ક્વેશ્ચન માટે, યસ, 6, 10, 15, 15 and 27. ઓકે, રાઈટ. ચલો એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન, એની કોણ લખાવશે? બધી લખાવને એક સાથે પછી. So 5-0. Clear બધાને equivalent ratio ની definition? If the ratio of the given term are equal, then it is known as the equivalent ratio. Now move on to the next definition. અત્યારે ખાલી આપણે definition અને એના definition સમજવા માટેના example લઈએ છીએ, બીજું કશું નહીં. More example tutorial ની અંદર count કરશું. Here, ratio નો portion પૂરો. Ratio ની અંદર ખાલી ratio ની definition છે. યુનિટ કન્વર્ટ કરવાના એક્ઝામ્પલ છે અને ઇક્વિવેલન્ટ રેશિયોના એક્ઝામ્પલ હશે. હવે એના પછીનો નેક્સ્ટ ટોપિક નોન એઝ અ પ્રપોઝન. પ્રપોઝન માટે કયો કોન્સેપ્ટ યુઝ થશે? હિયર ધ ટુ ગર્લ્સ હુઝ નેમ આર ગિવન, અને બંને પાસે થોડાક પૈસા છે, એકની પાસે 24 અને એકની પાસે 32, 32 and 34 રૂપીસ. વન પર્સન પરચેસ ધ 6 પેન ખરીદે છે 24 રૂપિયામાંથી, અને બીજી જે ગર્લ્સ છે 8 પેન ખરીદે છે 32 રૂપિયામાંથી. હવે આનો મને રેશિયો લેવાનો કીધો છે.
હવે બંને ગર્લ્સ પાસે પૈસા છે અને એના નંબર ઓફ પરચેસ પેન છે. આપણે રેશિયો કીધો, રેશિયો બધાને ખબર પડી ગયો ને ક્યાંથી કેનો કીધો હોય તો. હવે રેશિયો કીધો છે કે જે બંને છોકરીઓ પેન લે છે ને એ પેન નો રેશિયો નીકાળ. તો પેલી છોકરીએ કેટલી પેન લીધી હતી? 6. બીજીએ લીધી હતી 8. દેખાય છે ને સ્ક્રીન પર બધાએ? હવે એનો મેં રેશિયો લીધો બંને ગર્લ્સ ની પેન નો રેશિયો, ખાલી કેનો પેન નો નંબર ઓફ પેન, તો કેટલો આવ્યો? 3:4. હવે એનાથી બાકી, હવે એને જેટલા પાસે એની પાસે પૈસા હતા ને એનો રેશિયો લીધો કે પેન માટે એને કેટલા પૈસા ચૂકવા છે. તો 6 પેન માટે કે 24 દીધા, એક કે 32 દીધા. હવે કિંમત જેની પાસે પ્રાઇસ છે એનો રેશિયો લીધો, એ પણ શું આવ્યો? 3:4. પહેલાનો રેશિયો 3:4, નેક્સ્ટ રેશિયો પણ 3:4. તો પ્રપોઝન નો આના ઉપરથી એક આઈડેન્ટિફિકેશન થાય, ઇફ ધ રેશિયો ઓફ ધ બોથ ક્વોન્ટિટી આર ઇક્વલ. જો જ્યારે તમે બે વસ્તુનો રેશિયો લ્યો, અલગ અલગ બે વસ્તુનો, અને એનો રેશિયો સરખો હોય, તો એને આપણે કહેશું ધ ગિવન ફોર્થ ટર્મ ઇન ધ પ્રપોઝન. લુક એટ ધ, આપણે અહીંયા બંને ગર્લ્સ કે જેની વસ્તુની પ્રપોઝ રેશિયો લીધો અને બંનેનો રેશિયો ઇક્વલ આવી ગયો, સેમ ટુ સેમ, સેમ નંબર્સ આવી ગયા, તો એને આપણે કહીશું કે આ ચારે ચાર જે નંબર્સ છે ને પ્રપોઝનમાં છે, પ્રમાણમાં છે. હવે બંને નો રેશિયો લઈએ છીએ, પેલા એપલ્સ ટુ એપલ્સ નો રેશિયો લઈએ છીએ, પછી પ્રાઇસ ટુ પ્રાઇસ નો રેશિયો લઈએ છીએ. સરખી ક્વોન્ટિટી નો હંમેશા રેશિયો લેવાનો, એ નહીં ભૂલો. પછી એપલ ને પ્રાઇસ બંને અલગ અલગ વસ્તુ થઈ ગઈ, આપણે એપલ ટુ એપલ અને પ્રાઇસ ટુ પ્રાઇસ લઈએ, તો બંને નો રેશિયો જુઓ, બંને નો રેશિયો કેટલો આવે છે? 1:2, 1:2. તો જ્યારે રેશિયો ઇક્વલ હોય ત્યારે એને કહેશું પ્રપોઝન. અને પ્રપોઝન નો સિમ્બોલ, આ બે સિમ્બોલ છે ને, ડબલ જેમ એન્ડ ઇક્વલ ટુ, ધીસ ઇઝ અ ફોર્થ ડોટ ઓર ઇક્વલ ટુ. તો જ્યારે તમને નંબર્સ આ રીતે આપેલા હોય, આ બે નંબર્સ છે 260 એન્ડ 420, તો આને શું કહેશું? ઇટ ઇઝ અ પ્રપોઝન. વેન ધ રેશિયો આર ઇક્વલ ધેન ધ ગિવન ક્વોન્ટિટીઝ ઇન પ્રપોઝન. પ્રપોઝન ની ડેફિનેશન ખાલી એટલી છે, નંબર્સ ભલે ગમે એટલા હોય પણ બંનેનો રેશિયો કેવો આવવો જોઈએ? ઇક્વલ આવવો જોઈએ. સો ધીસ ઇઝ ધ ફોર્થ નંબર ઇન ધ પ્રપોઝન ફોર્મ. બંનેના સિમ્બોલ્સ છે યા 4 ટાઈમ ડોટ યા ડબલ ઇક્વલ ટુ. હવે યાદ શું રાખવાનું છે તમારે આ ક્વેશ્ચન ની અંદર? તમને ક્વેશ્ચન કઈ રીતે પૂછાય છે કે તમને આ રીતે ક્વેશ્ચન આપે, જો બધા આપેલી નંબર્સ પ્રપોઝન માં છે યા નહીં, ખાલી આઈડેન્ટિફાઈ કરવાનું. આઈડેન્ટિફાઈ કરી દે કશું, રેશિયો ચેક કરીને. તો 4 નંબર તમને આપેલા હશે, બધા ક્વેશ્ચન જોવો. આ પ્રપોઝન તો તમારે કન્ટિન્યુ માં જવાનું, નંબર્સ ને ચેન્જ નહીં કરવાનો. 1st, 2nd, 3rd, 4th. ઓકે, નંબર્સ આપેલા છે એટલા માટે, જ્યારે ક્વોન્ટિટી આપેલી હોય તો સેમ ક્વોન્ટિટી લેવાની. હવે આપણે ખાલી શીખીએ છીએ કે આપેલી નંબર પ્રપોઝન માં છે કે નહીં ચેક કરીએ. તો પેલી 3:9, ધેટ્સ મીન 3/6. 3 અને 6 નો લો, 3/6 કેટલા થશે? 1/2. આનો આન્સર શું આવી ગયો? 1:2. નેક્સ્ટ 9/12 છે, દુરાડો ઉડે છે, કેટલા થી ઉડે છે? 3 થી કટ થશે, સો ઇટ્સ 3×3 એન્ડ 3/4. ડાયરેક્ટ પણ કરી શકો છો, 3/4. તો આનો આન્સર શું આવી ગયો? ઇઝ 3:4. તો બોથ રેશિયો આર ઇક્વલ. ઓકે, તો અહીંયા રેશિયો ઇક્વલ નથી,
तो सो द गिवन टर्म इज नॉट अ प्रपोजन. अब प्रपोजन मा नथी तो कई रीते लखवानु 1:2 डज नॉट इक्वल टू 3:4. ओके असे तो आपणे इक्वल टू मा बतावशु, नही होय तो एने क्रॉस करी देवानु. હવે એક્ઝામ્પલ ઉપર આગળ વધીએ કે તમને એક ક્વેશ્ચન આપેલો છે અને એને સોલ્વ કરો. અહીંયા ચાર ટર્મ હોય છે એવું બધું તમને કહેવાની જરૂર નથી, ચાર દેખાય છે ને 1 2 3 4. સિમ્પ્લિફિકેશન માટે આપણે એક્ઝામ્પલ કઈ રીતે ગણશું એ જોઈએ. અહીંયા તમારી પાસે ફોર્થ ટર્મ સ્ક્રીન પર છે. રેશિયો લેવા માટે શું કરવાનું, સો ટેસ્ટ કે તમારે પેલી અને ચોથી ટર્મ અફિક્સ હશે, ઇક્વલ એક લાઈન ટુ લાઈન માં જશે. ત્રીજી અને બીજી ટર્મ એ બંનેનો જો ગુણાકાર સરખો હોય તો આપેલી ટર્મ પ્રપોઝરમાં છે, બાકી નથી. કઈ રીતે કાઉન્ટ કરવાનું? ફર્સ્ટ અને ફોર્થ ટર્મ, આ ફર્સ્ટ છે અને આ ફોર્થ છે, આનો પ્રોડક્ટ લો. સેકન્ડ અને થર્ડ નો પ્રોડક્ટ લો. જો બંને સરખા સો ધ ગિવન ટર્મ ઇઝ પ્રપોઝન, અધરવાઇઝ નોટ. ક્લિયર બધાને? આ ગુણાકારની રીતિ, ઓલી ભાગાકારની રીતિ હતી, આપણે મલ્ટીપ્લિકેશનના ફોર્મમાં. એક્ઝામ્પલ કઈ રીતે કરશું બધા જોવો સ્ક્રીન પર. ધ ફર્સ્ટ ક્વેશ્ચન 15 45 40 and 120. ચલો આ ક્વેશ્ચન ની અંદર આપણે ચેક કરીએ છીએ કે ધીસ ઇઝ ઇન ધ પ્રપોઝન યા નોટ. ચલો આપણી પાસે ચાર નંબર છે, ચાર નંબર જરાક યાદ રાખજો કેટલા ક્યાં કયા કયા છે. આર ઇન પ્રપોઝન. ચલો આન્સર કરીએ. એક્ઝામમાં કઈ રીતે ગણવાનું અને કઈ રીતે લખવાનું બુક ની અંદર, જો પ્રોડક્ટ થી પણ તમે કરી શકો. પ્રોડક્ટ નો રૂલ શું છે, પેલી અને છેલ્લી, બીજી અને ત્રીજી ટર્મ, જો એનો ગુણાકાર સરખો હોય તો ઇક્વલ. આપણે બે રીત થી ગણીએ એટલે તમને બંને રીત આવડી જાય. તો ફર્સ્ટ મેથડ, ડિવિઝન રૂલ. ચલો ચાર નંબર વન બાય વન બધાના ડિવિઝન લેતા જાઓ. પેલી નંબર આપેલી છે 15 and 45. આ બંને નો રેશિયો લો. કેટલા આવી ગયા? 1/3 યા 1:3. નેક્સ્ટ બે ટર્મ નો રેશિયો લો. બાકીની બીજી ટર્મ કેટલી છે? 40 and 120. નો નો, આના માટે નથી. સો ઇટ્સ અગેન 1:3. સો ધ ફોર્થ ટર્મ આર ઇન પ્રપોઝલ. આ બધું લખવાનું છે. ઓ કઈ રીતે લખશું? 15 45 and 40 120. અથવા કઈ રીતે લખશો? ઇક્વલ ટુ મૂકી દેવાનું વચ્ચે. 50 45 equal to 40 120. સો બંને સેમ છે. આ પ્રોડક્ટ, આ ડિવિઝન રૂલ. પ્રોડક્ટ ની અંદર શું કરવાનું, કઈ કઈ બે ટર્મ લેવાનું, આ જ ક્વેશ્ચન ને આપણે પ્રોડક્ટ માં કરીએ છીએ. પ્રોડક્ટ માટે ટર્મ લખો. કઈ કઈ ટર્મ આપણી પાસે આપેલી છે? 120 બાય પ્રોડક્ટ રૂલ. તમને જે મેથડ થી આવડે, અહીંયા કોઈ કમ્પલસરી નથી, તમને જેનાથી ફાવે એનાથી. પ્રોડક્ટ ની અંદર કયો રૂલ કરવાનો જોવો બધા.
પ્રોડક્ટ ની અંદર પહેલી અને ચોથી બીજી અને ત્રીજી નો પ્રોડક્ટ લેવાનો ચલો ફર્સ્ટ અને લાસ્ટ આ 1 2 3 4 15 ઇન્ટુ 120 અને 45 ઇન્ટુ 40 ચલો કેટલા આવશે 1 શ્યોર યુ થિંક ચલો કેલ્સી છે નહીં ચલો આનો પ્રોડક્ટ કેસ શું થાય વન એટ ડબલ ઝીરો અને એના પછીનો સેમ આવે ને સો ધ પ્રોડક્ટ આર સેમ સો યુ કેન ઓલસો સે પ્રોડક્ટ માટે આ નિયમ ડિવિઝન માટે ઓલો નિયમ સો ધ ક્લિયર સ્ટુડન્ટ અહીંયા તમારો યુનિટ નંબર 4 ઓવર યસ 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 ડન રેશિયો અને પ્રપોઝલની ખાલી ડેફિનેશન છે હવે એના આપણે ટ્યુટોરિયલમાં એક્ઝામ્પલ લેશું આ જ ટાઈપના ઓકે પ્રેઝન્ટ પ્રેઝન્ટ માટે ચલો અહીંયા જે સ્ટુડન્ટ છે ઓનલાઈન એ લોકો ચેટ બોક્સ ની અંદર એની પ્રેઝન્ટ લખે મેં પછી લેટ થઈ શકી ને લખાઈ એડમિશન પછી Student, online student is at the present on your screen. Sorry, no.